हेलो फ्रेंड्स, प्रवीण आहिर किचन यूट्यूब चैनल में आपનું સ્વાગત છે। जय श्री कृष्ण। मित्र, आज આપણે બનાવીએ ટમેટાની ચટણી। અને જો મિત્રો તમને મારા વિડિયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્ર, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો। તો ચાલો બનાવીએ ટમેટાની ચટણી। મિત્ર, આપણે ટમેટાની ચટણી બનાવવા માટે મેં આ 500 ગ્રામ ટમેટા લીધેલા છે। આવા સરસ એકદમ લાલ ટમેટા લેવાના છે। શિયાળામાં ટમેટા એકદમ મસ્ત આવે, આવી રીતે સરસ લાલ ટમેટા લઈ લેવાના છે। હવે મિત્રો આપણે આને ગરમ પાણીમાં બાફી લેશું। તો મિત્ર, આ મેં પાણી પહેલેથી ગરમ મૂકી દીધેલું છે। પાણી એકદમ સરસ ઉકળી ગયું છે આપણું। હવે આપણે આ ટમેટાને એમાં જવા દેશું। મિત્રો, પાણી આપણે ટમેટા ડૂબે એટલું જ પાણી લેવાનું છે, આમાં વધારે પાણી નથી લેવાનું। આવી રીતે સરસ બધા એમાં જવા દેશું। થોડું પાણી આપણે આમાં હજી નાખીશું। હવે મિત્રો આપણે આને ઢાંકણ ઢાંકીને રાખી દેશું। તો હવે મિત્રો 3 થી 4 મિનિટ આપણે આ ટમેટાને બફાતા વાર લાગશે। 3-4 મિનિટ માટે રહેવા દેશું। તો મિત્રો હવે 4 મિનિટ થઈ ગઈ છે, આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ। તો મિત્રો આપણા ટમેટા સરસ બફાઈ ગયા છે। હવે મિત્રો આપણે એક આ બાઉલમાં આને કાઢી લેશું અને હળવા એવા ઠંડા થવા દેવાના છે। પછી આપણે એની ઉપરની છાલને ઉતારી લેશું। આવી રીતે બધા ટમેટાને આપણે કાઢી લેશું। સરસ બફાઈ ગયા છે મિત્ર। આવી રીતે મેં આ બધી છાલને ઉતારી લીધેલી છે અને આવી રીતે મેં છૂંદો કરી નાખેલો છે। હવે આપણે આને મિક્સરની જારમાં નાખીશું। આવી રીતે આને ચાલુ બંધ કરીને ક્રશ કરી લેશું। તો મિત્રો આવી રીતે મેં ચાલુ બંધ કરીને આવી રીતે સરસ ક્રશ કરી લીધેલ। એકદમ પ્યોરી નથી કરી લેવાની, આવી રીતે ખાલી ક્રશ કરવાનું છે। તો મિત્રો હવે આપણે આને વઘાર કરીશું। આપણે વઘાર કરવા માટે આ તેલ એમાં નાખીશું। તેલ થોડુંક આગળ પડતું નાખવાનું છે। આપણે લાંબા સમય સુધી આપણે સ્ટોર કરવા માટે તેલ થોડું વધારે નાખવાનું છે। મિત્રો આપણું તેલ ગરમ થઈ ગયું છે। તો હવે આપણે આ અડધી ચમચી રાઈને નાખીશું। રાઈ ફૂટી જાય એટલે આપણે અડધી ચમચી આખું જીરું નાખી દઈશું। 2 ચૂટકી હિંગ નાખીશું। પછી આપણે આ સૌથી પહેલાં લસણની નાની નાની કટકી કરેલી લીધેલી છે એને એમાં જવા દઈશું અને આપણે ગેસને ધીમો કરીશું। હવે આ લીલા મરચાં બારીક સુધારેલા છે એને જવા દઈશું અને આ આદુની પેસ્ટ કરેલી છે એને 2 ઇંચ આદુ છે એની પેસ્ટ કરેલી છે એને પણ એમાં જવા દઈશું અને તેલમાં સારી રીતે સાતળી લેશું। મિત્રો આની જગ્યાએ થોડુંક તમે આમાં ડુંગળી બારીક સુધારીને પણ નાખી શકો છો, પણ આપણે લાંબો સમય સુધી સ્ટોર કરવી હોય તો ડુંગળી નહીં નાખવાની। તમે 1-2 દિવસ માટે ચટણી ખાવા માટે બનાવી હોય તો આપણે ડુંગળી નાખવાની। એટલે હું આ લાંબા સમય સુધી સ્ટોર કરું છું એટલે ડુંગળી નથી નાખતી। અને આ આપણે લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, જેથી આપણો લાંબો 1 થી 1.5 મહિના સુધી આપણે આ ચટણીને કાંઈ ના થાય, બગડે નહીં, ખરાબ જરા પણ નહીં થાય। આવી રીતે સરસ મેં થોડું બ્રાઉન ઉપર લસણને થઈ ગયું છે। હવે મિત્રો મેં આ અડધું વાટકું પાણી લીધેલું છે, એમાં હું 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખું છું। આપણે પાણીમાં નાખીએ એટલે એકદમ સરસ આનો ટેસ્ટ આવી જાય છે। 1 ચમચી ધાણા જીરું પાવડર નાખું છું। નાની અડધી ચમચી હળદર નાખું છું। એને સારી રીતે મિક્સ કરી લેશું।
આવી રીતે કરી લેશું. હવે હું 1 ચમચી નાની અડધી ચમચી નિમક નાખું છું. આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. હવે આપણે આમાંથી તેલ છૂટું પડવા દેવાનું છે. થોડું તેલ તો આપણું છૂટું પડી ગયું છે. આવી રીતે સરસ બધી બાજુ તેલ છૂટું પડી ગયું છે. તો હવે મિત્રો આપણે આમાં ક્રશ કરેલા ટમેટાને જવા દઈશું આવી રીતે. અને આમાં કાશ્મીરી લાલ મરચું પાવડર જ તમારે ઉપયોગ કરવાનો છે. કાશ્મીરી લાલ મરચાં પાવડરનો એકદમ સરસ ટેસ્ટ આવશે. આવી રીતે સરસ બધું મિક્સ કરી લેશું. એકદમ મસ્ત આપણો કલર ચટણીનો આવી ગયો છે. હવે આવી રીતે આપણે આને 1-2 મિનિટ માટે થવા દેશું. મિત્રો હવે આપણી ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે આમાં ગોળ, મેં ગોળને એકદમ સરસ ઝીણો કરી લીધેલો છે, છીણી લીધેલો છે. એટલે સરસ આવી રીતે હવે ગોળને એમાં જવા દેશું, જેથી મસ્ત ખાટી મીઠી ચટણી આપણી તૈયાર થઈ જાય. આ ગોળની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. આવી રીતે મિક્સ કરી દેશું. હવે આ થોડુંક ગોળનું પણ પાણી થશે. આવી રીતે બધું સરસ મિક્સ કરી દેવાનું છે આપણે. હવે મિત્રો આવી રીતે 1-2 મિનિટ માટે આપણે આને થવા દેશું, જેથી ગોળ સરસ આમાં સેટ થઈ જાય અને આપણે આને ઢાંકીને રાખી દેશું. આવી રીતે 2 મિનિટ માટે થવા દેશું. હવે 2 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. સરસ આપણું તેલ પણ ચટણીમાંથી છૂટું પડી ગયું છે. તો મિત્રો તમે આ ચટણી રોટલી, પરોઠા અથવા તો પૂરી સાથે ખાઈ શકશો. અને આ ચટણી ખાશો તો તમે શાકને પણ ભૂલી જશો, એટલી મસ્ત આ ચટણીનો ટેસ્ટ છે. હવે આપણે આને મહિનાથી 1.5 મહિના સુધી સ્ટોર કરવા માટે એક સિક્રેટ સામગ્રી ઉમેરીએ છીએ, અને એ છે આ વિનેગર. વિનેગર તમે ઉમેરશો એટલે તમે આને 1 થી 1.5 મહિના સુધી ફ્રીજમાં રાખી શકશો. આવી રીતે સરસ બધું મિક્સ કરી દઈએ છીએ. અને આમાં તમે 1-2 દિવસ માટે રાખતા હોય તો લીલા ધાણાને પણ નાખી શકો છો. હું આ મહિનાની આસપાસ રાખવાની છું, એટલે હું લીલા ધાણા નથી ઉમેરીતી. હવે આપણે આવી રીતે ગેસને બંધ કરી દઈશું અને એક બાઉલમાં આપણે ચટણીને કાઢી લેશું. તો મિત્રો આપણે આ ટમેટાની ખાટી મીઠી ચટણી તૈયાર છે. મિત્રો તો તમે આવી રીતે ક્યારેય ચટણી ન બનાવી હોય તો ચોક્કસથી આ ચટણી બનાવજો. અને મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.